નમસ્કાર બાળકો, કેમ છો બધા? મજામાં છો ને? વિડિયો લેક્ચરમાં ફરી તમારા બધાનું સ્વાગત છે. તો બાળકો, આપણે લાસ્ટ વિડિયોમાં પેજ નંબર 181 ઉપર કેટલું પેટ્રોલ બરાબર ત્યાં સુધી શીખા હતા. હવે જુઓ, શોધી કાઢોમાં તમને શું કીધું છે? જો ઈશા તમારા શહેરમાં આવે તો તેટલા જ રૂપિયામાં કેટલા લીટર પેટ્રોલ ખરીદી શકે? તો ઈશા પાસે કેટલા રૂપિયા હતા? તો કે ઈશા પાસે 1000 રૂપિયા હતા. બરાબર, ઈશા પાસે 1000 રૂપિયા હતા. હવે આપણા શહેરમાં આવે તો એ કેટલા લીટર પેટ્રોલ ખરીદી શકે એવું કીધું છે. તો બાળકો, આપણા શહેરમાં આવે તો પહેલા તો આપણા શહેરમાં પેટ્રોલની કિંમત શું છે તે જાણવી પડે ને. તો આપણા શહેરમાં પેટ્રોલની કિંમત પહેલા જાણી લેવાની. તો પેટ્રોલની કિંમત કદાચ 83 કે 84 રૂપિયા હશે. બરાબર, તો આપણે 83 રૂપિયા લઈને કરીએ. તો જુઓ, પેટ્રોલની કિંમત ધારો કે 83 રૂપિયા છે. 83 રૂપિયા શું કરવું પડશે? હવે 1000 ભાગ્યા 83 કરવા પડશે ને. 1000 ભાગ્યા 83 કરીએ તો ખ્યાલ આવી જશે કે ઈશા છે એ આપણા શહેરમાં આવે તો કેટલા લીટર પેટ્રોલ ખરીદી શકે. બરાબર, તો 1000 ભાગ્યા 83 કરશું આપણે. ચાલો, તો 1000 ભાગ્યા 83 કરીએ. બરાબર, તો પેલા તો કઈ રીતના ભાગ ચલાવશું? તો 83 એકુ 83. બરાબર, ને 83 દુ કેટલા થશે? તો કે 166 થાય. બરાબર, 3 દુ 6 ને 8 દુ 16 એટલે 166 થાય. એટલે કે 83 એકા 83 કરીએ આપણે તો 10 ગુણ્યા 83 કરો તો 830 થશે. બરાબર, 10 ગુણ્યા 83 કરીએ તો 830. હવે આપણે કરવાનો બાદ બાકી. તો પહેલા 0 માંથી 0 તો 0. હવે 0 માંથી 3 તો બાદ ન થાય તો શું કરશો આપણે? અહીંયા 10કો લેશું તો અહીંયા 9 અને અહીંયા 0. બરાબર, આપણે 10કા વાળા બાદ બાકી બધાને આવડે છે. હવે 10 માંથી 3 બાદ કરીએ તો કેટલા આવશે? 7. 9 માંથી 8 બાદ કરીએ તો 1 અને અહીંયા 0 આવશે. બરાબર, હવે બાળકો જુઓ, 170 1000 માંથી 830 બાદ કર્યા તો કેટલા વધ્યા? 170. તો ચાલો, હવે કઈ રીતના ભાગ ચલાવશો આપણે? 83 એકા 83 83 દુ કેટલા થશે? તો કે 166 ને 83 તેરી કેટલા થશે? તો જુઓ, 83 તેરી 3 તેરી 9 અને 8 તેરી 24 એટલે 249 થશે. બરાબર, તો 249 થાય તો એ તો આનાથી વધી જશે ને 170 કરતા, એટલે 83 દુ કેટલા થશે? 166. બરાબર, ચાલો હવે અહીંયા 0 માંથી 6 બાદ ન થાય તો અહીંયા 10 લેશું અને અહીંયા 6. બરાબર, તો 10 માંથી 6 બાદ કરશું તો 4, 6 માંથી 6 તો 0, 1 માંથી 1 બાદ કરીએ તો 0. કેટલા વધ્યા? 4 રૂપિયા. અને 1000 માંથી 883 બાદ કર્યા તો 170 વધ્યા. 170 માંથી 166 બાદ કર્યા તો 4 વધ્યા. તો જુઓ કેટલા આવ્યા? 10 ને 2 12. બરાબર, 10 વત્તા 2 કરીએ તો 12. તો ઈશા કેટલું લીટર પેટ્રોલ ખરીદી શકશે? તો કે ઈશા 12 લીટર પેટ્રોલ ખરીદી શકશે. અને તેની પાસે કેટલા વધશે? તો કે 4 રૂપિયા વધશે. બરાબર, જુઓ, ઈશા 12 લીટર પેટ્રોલ ખરીદી શકશે આપણા શહેરમાં આવે ત્યારે. બરાબર, ને તો એ ઈશા પાસે 4 રૂપિયા વધશે. ચાલો, હવે આપણો આ જવાબ સાચો છે કે નહીં એના માટે શું કરીએ? તો આપણે તારો મેળવી લઈએ. શું કરવાનું? કે અહીંયા અને આનો પહેલા ગુણાકાર કરીએ આપણે. 83 ગુણ્યા 12 કરીએ. બરાબર, તો જુઓ, 12 તેરી 12 દુ 24 12 તેરી 36 નો 6 ગ્રો વધી 3. તો 12 7 84 12 8 96 96 ને 3 કેટલા થશે? 97 98 અને 99. હવે 996 વત્તા અહીંયા કેટલી શેષ વધી છે? 4. તો અહીંયા 4 કરી નાખશું તો 6 ને 4 10 ની 0 વધી 1, 9 ને 1 10 ની 0 વધી 1, 9 ને 1 10. તો જુઓ બાળકો, 1000 આવી ગયા. તો આપણે ચોથા ધોરણમાં શીખ્યા હતા કે આપણે ભાગફળ અને અહીંનો ગુણાકાર કરીએ તો આ જે જવાબ આવી જાય જવાબમાં આ રકમ, તો આપણો દાખલો સાચો. બરાબર, તો આપણે આ તારો મેળવતા ચોથા ધોરણમાં શીખ્યા હતા.
तो चलो हम तमने ख्याल आ गयो के ईसा 12 लीटर पेट्रोल खरीदी सकते अने एने 4 रुपया तो पण वध से बराबर तो भागफळ केटलो आयु भागफळ बराबर 12 अने शेष आवी 4 बराबर तो तमे पण आ रीते व्यवस्थित लखी नाखजो बुक में बराबर। चलो हवे आपणे आगळ शुं कीधुं छे बाल दिन तो हवे बाल दिन छे एमा आजे बाळको खुश छे તેઓ બાળ દિન ઉજવે છે। દરેક બાળકને શાળા તરફથી 4 રંગીન પેન્સિલ આપવામાં આવશે। જુઓ બાળકો દરેક બાળકને શાળા તરફથી 4 રંગીન પેન્સિલ આપવામાં આવે છે બરાબર। શાળાને 969 પેન્સિલ મળેલ હતી। કેટલી શાળાને કેટલી પેન્સિલ મળેલી હતી? શાળાને 969 પેન્સિલ બરાબર મળેલ હતી। શિક્ષકે વિદ્યાર્થીઓને ભાગાકાર દ્વારા કેટલા બાળકોના પેન્સિલ મળશે તે શોધી કાઢવાનું કહ્યું। હવે દરેક બાળકને કેટલી પેન્સિલ આપવાની છે? દરેક બાળકને 4 રંગીન પેન્સિલ આપવાની છે બરાબર। અને પેન્સિલની સંખ્યા કુલ કેટલી છે? 969 બરાબર। તો હવે શું કીધું છે જુઓ, શિક્ષકે વિદ્યાર્થીઓને ભાગાકાર દ્વારા કેટલા બાળકોને પેન્સિલ મળશે તે શોધી કાઢવા કહ્યું। હવે શિક્ષકે વિદ્યાર્થીઓને કીધું કે આમાં કે આ જે પેન્સિલ છે એ કેટલા બાળકોને મળી શકશે બરાબર। તો શું કર્યું વિદ્યાર્થીઓ? એમાં જુઓ, ઈરુની રીત અને શ્રીની રીત આપેલી છે। તો પેલા આપણે ઈરુની રીત જોઈએ। ચાલો તો 969 ભાગ્યા 4 કર્યા એની અંદર। હવે ચાલો બાળકો આપણે પેલા 4 × 4 = 4, 4 × 2 = 8 બરાબર। પણ એને શું કર્યું ઈરુએ? પેલા 4 × 4 બરાબર, સોરી 4 × 4 ને પછી આ 00 એટલે કે 100 × 4 કર્યા તો 400 થયા બરાબર। તો જુઓ હવે બાદબાકી કરવાની, 9 ના 9, 6 ના 6। હવે 9 માંથી 4 બાદ કરીએ તો અહીંયા વધશે 5 બરાબર। હવે પાછું ઈરુએ શું કર્યું હશે? ચાલો હવે આપણે આગળ દાખલો વધારવાનો કીધો છે, કારણ કે ઈરુ અને શ્રીનીની ભાગાકારની રીતો પૂર્ણ કરો। હવે આપણે તમને શું જવાબ મળ્યો તે શોધવાનું છે। તો ચાલો હવે આપણે પૂર્ણ કરવાનું છે। તો હવે કઈ રીતના ભાગ ચલાવશો ચાલો વિચારો છે। તો જુઓ બાળકો, હજી આપણે 100 × 4 કરશું તો અહીંયા 400 આવશે બરાબર। તો જુઓ અહીંયા હવે બાદ બાકી કરશું, 9 ના 9, 6 ના 6, 5 માંથી 4 બાદ કરશું તો 1 બરાબર। ચાલો હવે શું કરશું? તો ચોકે 100 થશે બરાબર। ચોકે 100 ને 40 × 4 કરીએ તો 160 થાય કે નહીં? ચોકે 100 ને 40 × તમે 4 કરો તો 160 થશે। તો અહીંયા 9, અહીંયા 6 માંથી 6 બાદ કરશું તો 0, 1 માંથી 1 બાદ કરીએ તો 0 બરાબર। ચાલો 9 વધ્યા તો હજી ભાગ ચાલશે ને? તો કઈ રીતના ચાલશે? 4 × 4 બરાબર, 9 માંથી 4 બાદ કરશું તો અહીંયા વધશે 5 બરાબર, સોરી 4 × 2 = 8 થી ભાગ ચાલશે બરાબર। 4 × 4 પણ ચાલે, પણ 4 × 2 = 8 કરીએ તો આપણે ઓછા પગલામાં દાખલો થઈ જાય બરાબર। 4 × 2 = 8 કરીએ તો 9 માંથી 8 જાય તો 1 બરાબર, શેષ 1 વધી। જો બાળકો 4 × 4 કર્યા હોત તો હજી 4 આવે તો આપણે પાછા 4 × 4 કરવા પડે બરાબર। તો એ રીતના દાખલો લાંબો થાય। હવે જુઓ, 100 + 100 એટલે 200, 200 + 40 એટલે 240, 240 + 2 એટલે કે 242, કેટલા આવ્યા આનો ભાગફળ આવ્યું? 242। હવે શેષ કેટલી વધી? જો નીચે વધે એને શેષ કહેવાય, તો તમને ખ્યાલ પડી ગયો હશે હવે, તો શેષ આવી 1 બરાબર। ચાલો હવે આપણે આ ઈરુની રીત શોધી, હવે આપણે શું કરવાનું છે બાળકો? હવે આપણે શ્રીનીની રીત શોધવાની છે બરાબર। તો ચાલો આપણે અડધી રીત આપેલી છે, 969 / 4 બરાબર। તો શું કર્યું છે પહેલા એને કે 200 ચોક એટલે 4 × 2 = 8 થશે, અને 200 ચોક તો કે 800 બરાબર। તો ચાલો હવે બાદ બાકી કરશું, તાય 9 6, હવે 9 માંથી 8 બાદ કરશું તો 1 બરાબર। ચાલો હવે શું કરશું આપણે? તો ચોકે 16 થશે એટલે 40
चौकू 160 बराबर। तो हवे 9 6માંથી 6 બાદ કરીએ તો 0, 1માંથી 1 બાદ કરશું તો 0 બરાબર। હવે શું કરશું આપણે 4 એકા 4 ને 4 2ને 8 કરશું પાછા તો 9માંથી 8 બાદ કરશું તો 1 વધશે બરાબર છે। તો હવે 1 શેષ થઈ ગયો, હવે કઈ ભાગ ચાલશે નહીં બરાબર। તો ચલો આનો જવાબ શું આવ્યો 240 2 તો કેટલા આવશે 240 2 એટલે 242 બરાબર। તો ભાગફળ આવ્યું આમાં પણ 242 અને શેષ આવશે 1 બરાબર। તો આપણે કેટલા બાળકો આવશે કે 242 બાળકોને 4 રંગીન પેન્સિલ મળશે બરાબર। તો આવ્યો જવાબ 242 બાળકોને 4 રંગીન પેન્સિલ મળશે અને એક પેન્સિલ છે અહીંયા શેષ થઈ ગઈ, એક પેન્સિલ વધશે બરાબર। તો એ એક પેન્સિલ વધશે, જો 969 છે પેન્સિલ, એમાંથી 242 બાળકોને 4-4 પેન્સિલ આપશે અને છેલ્લે તો એ એક પેન્સિલ વધશે બરાબર। તો જુઓ બાળકો આ બે રીતથી આપણે દાખલો કર્યો, પણ આને બે વખત 100-100 લીધા તો જુઓ એને દાખલો લાંબો થયો બરાબર ઈરુની રીતથી। પણ શ્રીનીની એ શું કર્યું કે 4 2 8 એટલે એને આ રીતના દાખલો કર્યો બરાબર, તો એના પગલા ઓછા થયા બરાબર। તો બાળકો તમે પણ આ રીતે ગણતરી છે એ તમારી બુકમાં કરી લેજો। હવે જુઓ બાળકો પેજ નંબર 182 ઉપર આ જ દાખલો છે, એ શિવાંગીએ ટૂંકી રીતે કર્યું। તો જુઓ આપણે હવે શિવાંગીની રીતથી જોઈએ તો 969/4 શિવાંગીની રીત બરાબર, શિવાંગીની ટૂંકી રીત। ચાલો તો શિવાંગીની રીત જોઈએ આપણે કેવી છે બરાબર। તો જુઓ બાળકો પહેલા આપણે ચોપડીમાં ધ્યાન આપીએ તો શિવાંગી શું કહે છે, હું તે ખૂબ જ મહાવરો કર્યા પછી શીખી છું, તેમાં તમારે ઘણી બાબતો યાદ રાખવી પડશે। હવે જો બીજું બાળક શું કે છે, હું જાણું છું કે મારે 969 ને 4 વડે ભાગવાના છે, આ શિવાંગી જ કહે છે બરાબર, પરંતુ હું પહેલા માત્ર 9 ને ધ્યાનમાં લઉં છું। જુઓ એને શું કર્યું, આપણે આ જે રીત કરતા હતા એમાં આપણે આ ત્રણેય રકમને ધ્યાનમાં લઈને દાખલો કરતા હતા બરાબર, પણ શિવાંગી શું કરે છે, ખાલી આ 9 ને જ ધ્યાનમાં લેશે બરાબર, ને તીર મૂકીને 6 નીચે લઈ જાઉં છું બરાબર। હવે તે 9 થી કેમ શરૂ કર્યું, હવે તો બીજું બાળક કેમ પૂછે છે, તો કે હું 9 ને નીચે લાવીને 4 વડે ભાગવાનું યાદ રાખીશ, તેથી હવે તું માત્ર 16/4 ને જો, ત્યાર પછી શું। તો જુઓ બાળકો શિવાંગી શું કરે છે, ચાલો આપણે જોઈએ તો પહેલા તો 4 1 4 પહેલા અહીં 9 ને જ આપણે ધ્યાનમાં રાખવાનું છે બરાબર, 4 1 4 4 2 8 બરાબર। તો 4 2 ને 8 થી ભાગ ચાલશે કે નહીં, જો 9 માંથી 8 બાદ થઈ શકશે, ને 4 તેરી 12 કરશું તો 12 તો 9 કરતા વધી જશે ને, એટલે 4 2 ને 8 તો હવે 9 માંથી 8 બાદ કરવાનો, તો અહીં કેટલા વધશે 1। તો જુઓ 1 વધ્યો તો હવે હજી 6 ને 9 તો બાકી છે, આમાં તો આપણે બંને રકમ લઈ લીધી હતી હારે બરાબર, પણ શું થયું અહીંયા 6 ને 9 બાકી છે, તો આ 6 ને આપણે અહીંયા નીચે ઉતારવાના છે બરાબર। હવે 6 નો વારો આવ્યો, જો 9 નો વારો પતી ગયો, હવે 6 નો વારો આવ્યો, હવે શું કરશું, 4 નો ઘડિયો પાછો બોલવાનો, પણ ક્યાં સુધી, આ 16 થી વધવાનો જોઈએ બરાબર, ત્યાં સુધી બોલશું, 4 1 4 4 2 8 4 તેરી 12 ચોકે 16 4 5 20 થઈ જશે, તો 16 માંથી 20 બાદ કરી શકશું આપણે, તો કે નહીં, તો શું કરશું આપણે અહીં ચોકે 16 કરશું બરાબર। હવે જુઓ 6 માંથી 6 બાદ કરશું તો 0 આવશે, 1 માંથી 1 બાદ કરશું તો 0, તો હજી કઈક ઉપર વધેલું છે કે નહીં, તો શું કરશું એને, એને પણ આપણે અહીં નીચે લઈ આવવું પડશે બરાબર ને, તો અહીંયા આવશે 9 બરાબર। તો હવે કઈ રીતના ભાગ ચલાવશું 9 સુધી, પણ 9 થી વધવાનો જોઈએ ત્યાં સુધી આપણે 4 નો ઘડિયો બોલવાનો, 4 1 4 4 2 ને 8 ને 4 તેરી તો 12 થઈ જશે,
तो 9 करता वधी जशे तो 9 माथी 12 आपणे बाद करी शकशु तो के ना एटले 12 थी तो भाग ना चाले एटले 4 दूने 8 करशु बराबर तो 9 माथी 8 बाद करशु तो 1 વૈધા જુઓ બાળકો આપણે આ રીત થી કરીએ કે આ રીત થી બરાબર જવાબ તો સરખો જ આવે તો તમને આ રીત ફાવે તો તમે ભાગાકારના દાખલા આ રીતે પણ કરી શકો છો બરાબર ને આ રીત થી ફાવે તો તમે આ રીતે પણ કરી શકો છો પણ તમે ગમે તે રીત થી કરો જવાબ સરખો આવશે જો આમાં તો આપણે ત્રણેય રકમને ધ્યાનમાં લઈને ભાગ ચલાવતા હતા તો જુઓ પછી છેલ્લે સરવાળો કરતા હતા તો 245 આવ્યા જો અહીંયા પણ 245 આવ્યા બરાબર પછી જો અહીંયા શેષ 1 વધી હતી તો અહીંયા પણ 1 શેષ વધી તો જુઓ બાળકો આ શિવાંગીએ આ રીતે ટૂંકી રીતે દાખલો કર્યો જુઓ અહીંયા તે પહોંચી ત્યારે 16 ને ધ્યાનમાં રાખ્યા બરાબર એટલે ચોકે ચોકે 16 થઈ ગયા હતા પછી જો અહીંયા આવી ત્યારે 9 ને નીચે લાવીને 4 વડે ભાગવાનું યાદ રાખીશ તો 9 ને નીચે લાવીને 4 વડે ભાગ્યા તો 4 દૂને 8 કર્યા તો તારી પાસે 1 વધશે હા તે શેષ છે 1 પેન્સિલ વધશે બરાબર તો જુઓ આ રીતે દાખલો કરો તો પણ તમને આ રીત ફાવતી હોય તો ચાલે અને આ રીતથી કરો તો પણ ચાલે પણ જવાબ તો સરખો જ આવશે તમે કોઈ પણ રીતથી કરો બરાબર બાળકો હવે આપણે મહાવરો જોઈએ તો મહાવરામાં શું કીધું છે જુઓ 576 પુસ્તકોને ખોખામાં મૂકવાના છે જો એક ખોખામાં 24 પુસ્તકો સમાઈ શકે તો કેટલા ખોખાની જરૂર પડે એક ખોખામાં 24 પુસ્તકો સમાવવાના છે અને કેટલા પુસ્તકો છે ટોટલ 576 પુસ્તકો છે તો એના માટે કેટલા ખોખાની જરૂર પડશે ચાલો તો આના માટે આપણે શું કરશું તો બાળકો તમારે જ્યારે પણ આ રીતની રકમ આવે તો પહેલા સરખી રીતે રકમ વાંચી લેવાની અને પછી વિચારવાનું કે આમાં કઈ ક્રિયા થશે ભાગાકારની ક્રિયા થશે કે ગુણાકારની ક્રિયા થશે તો જુઓ બાળકો 576 પુસ્તકો છે બરાબર ખોખામાં મૂકવા માટે અને ખોખામાં 24 પુસ્તકો સમાઈ શકે તો કેટલા ખોખાની જરૂર પડશે તો આપણે 576 ભાગ્યા 24 કરશું તો ખ્યાલ આવી જાય કે નહીં કે કેટલા ખોખાની જરૂર પડે તો ચાલો આપણે 576 ભાગ્યા 24 કરીએ તો ચાલો બાળકો પહેલા આપણે કઈ રીત કરશું તો આપણે પહેલા ચોપડીની રીત કરીએ ઈરુની અને સીનીની રીત દ્વારા બરાબર તો આપણે એ રીતે કરશું તો પહેલા તો 24 એકુ 24 24 દુ કેટલા થશે તો 24 દુને 48 થશે બરાબર અને 24 તેરી થશે 72 તો બાળકો જુઓ 72 તો પછી વધી જાય ને એટલે 24 દુ 48 તો 24 તો 48 તો 24 ગુણ્યા 20 કરો તો 480 થઈ ને તો ચાલો હવે આપણે બાદ બાકી કરીએ તો અહીંયા 6 હવે 7 માંથી 8 બાદ કરવાના છે તો ચાલો 7 માંથી 8 બાદ થશે તો કે ના થાય તો અહીંયા 10 કો લેવો પડશે તો આપણે 17 માંથી 8 બાદ કરવા પડશે હવે કઈ 4 ને છે કે ના એ 5 સોરી 5 ઉપર 4 કરશું બરાબર તો 17 માંથી 8 બાદ કરીએ તો કેટલા વધશે તો 9 10 11 12 13 14 15 16 17 તો અહીંયા 9 વધશે ને 4 માંથી 4 બાદ કરશું તો 0 હવે શું વધ્યું જુઓ 96 બરાબર તો ચાલો હવે 24 નો ઘડિયો પાછો આપણે બોલવો પડશે તો 24 એકા 24 24 દુ 48 24 તેરી 72 બરાબર ને 24 ચોકુ કેટલા થશે તો કે 24 ચોકુ થશે 96 તો 24 ચોકુ 96 થશે બરાબર તો 6 માંથી 6 બાદ કરીએ તો 0 અને 9 માંથી 9 બાદ કરીએ તો 0 તો જુઓ બાળકો શેષ 0 આવી ગઈ ને ભાગ પર શું આવ્યું તો કે 24 20 વત્તા 4 તો 24 તો જો બાળકો તમે આ દાખલા છે એ આ રીતે કરી શકો અને બીજી વાળી ટૂંકી રીત હતી શિવાંગી વાળી એ રીતથી તમને ફાવે તો તમે એ રીતે કરી શકો તો ચાલો આપણે એ રીતથી પણ જોઈ લઈએ બરાબર તો કઈ રીતના કરશું પહેલા તો 24 એકા 24 દુ 48 ને 24 તેરી 72 થાય તો જુઓ આ 72 લખશું તો આ 57 કરતા 72 વધી જશે ને તો શું કરશું આપણે 24 દુ 48 કરશું બરાબર તો હવે 7 માંથી 8 બાદ થશે તો કે ના તો અહીંયા 10 મૂકવાના અને 5 4 બરાબર તો 17 માંથી 8 બાદ કરશું તો અહીં 9 આવશે 4 માંથી 4 કરશું તો 0 આવશે
તો જુઓ હજી ઉપર કઈ રકમ વધે છે ને, તો એને શું કરશું આપણે, આ બે નીચે ઉતારી લેવાની, બરાબર. ચાલો હવે 24 નો ઘડિયો પાછો બોલવાનો, તો 24 એકા 24, 24 દુ 48, 24 તેરી 72, 24 ચોક 96 ને 24 પંચા થશે 120. જો 24 પંચા કરો છે તો 24 ગુણ્યા 5 કરવાના, તો 24 પંચા થઈ જશે 5 ચોક 20 ની શું વધી 2, 5 દુ 10 ને 2 12. તો જુઓ 24 પંચા થશે 120, તો આપણે 24 પંચા થી કઈ નહીં ચાલે, તો 24 ચોકુ 96 આવી જ ગયા છે, બરાબર. તો એનાથી ચાલી જશે ભાગ, તો 6 માંથી 6 બાદ કરીએ તો 0 ને 9 માંથી 9 બાદ કરીએ તો 0, બરાબર. તો ચાલો જો અહીંયા 24 આવી ગયા, તો જુઓ બાળકો આ રીત થી કર્યું તો પણ 24 આવ્યા, આ રીતે કર્યું તો પણ 24 આવ્યા, બરાબર. તો તમે આ બે માંથી કોઈ પણ એક રીત, બરાબર, આ અથવા તો આ કોઈ પણ રીતે તમે કરી શકો છો. હવે તો કેટલા ખોખાની જરૂર પડશે, તો 24 ખોખાની જરૂર પડશે. તો ચાલો આપણે લખવું પડશે કે કેટલા ખોખાની, તો કે 24 ખોખાની જરૂર પડે, બરાબર. હવે દાખલો સાચો છે કે ખોટો તે જાણવા માટે આપણે ખ્યાલ જ છે કે આ બે નો ગુણાકાર કરી લેવાનો, બરાબર. તો 24 ગુણ્યા 24 કરવાના, તો 576 આવે, તો આપણો દાખલો સાચો. ચાલો કરવું છે આપણે, તારો મેળવી લઈએ 24 ગુણ્યા 24. તો 24 ગુણ્યા 24 એટલે 24 નો 20 હારે ગુણાકાર ને 24 નો 4 હારે ગુણાકાર, બરાબર. તો 24 ગુણ્યા 4 અને 24 ગુણ્યા 20, બરાબર. ચાલો ચોકે ચોકે 16 નો છગડો વધી 1, 4 2 8 ને 1 9, બરાબર. 24 ચોક 96, હવે પહેલા 0 મૂકી દેવાનો, 4 2 8 ને 2 2 4. ચાલો હવે સરવાળો કરવાનો, 6 9 ને 8 કેટલા, 17 વધી 1, 4 ને 1 5. તો જુઓ 576 આવ્યો જવાબ, તો આપણો દાખલો છે એ સાચો છે, બરાબર. તો આપણે ખ્યાલ આવી જાય, આપણી ભૂલ હોય તો પણ આપણે ખ્યાલ આવી જાય કે આમાં કઈક આપણી ભૂલ છે, જો આ જવાબ ન આવે તો, બરાબર. તો તમારે પણ જયારે દાખલા કરો ત્યારે આ રીતે તારો મેળવી લેવાનો, બરાબર. ચાલો હવે આપણે બીજો દાખલો જોઈએ. તો એક હોલમાં 836 લોકો પિક્ચર જોઈ રહ્યા છે. જો તે હોલમાં 44 હરોળ હોય તો એક હરોળમાં કેટલા લોકો બેસી શકે? જુઓ બાળકો, લોકોની સંખ્યા પહેલા છે 836, એટલે લોકોની સંખ્યા બરાબર 836. હવે હરોળ કેટલી છે, કે હરોળ છે 44, બરાબર. હોલમાં હરોળ છે 44, તો એક હરોળમાં કેટલા લોકો બેસી શકે એ આપણે કીધું છે. તો શું કરવું પડશે, આપણે 836 ભાગ્યા 44 કરશું, તો ખ્યાલ આવી જશે કે એક હરોળમાં કેટલા બેસી શકશે, બરાબર. તો પહેલા 836 ભાગ્યા 44 કરી લઈએ. તો તમે પણ કઈ, તમને જે રીત ફાવતી હોય એ રીતે કરી શકો છો, બરાબર. ચાલો 44 એકા 44, 44 તો કેટલા થશે, તો કે 88 થઈ જાય, બરાબર. તો 44 એકા 44 ને 10 ગુણ્યા 44 કરો તો 440 થશે, બરાબર. તો આપણે પહેલા આ રીત જોઈએ. તો હવે 6 ના 6, 3 માંથી 4 તો બાદ નહીં થાય, એટલે અહીંયા 10 કો લેશું ને અહીંયા 7. 13 માંથી 4 બાદ કરશું તો 4 પછી 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, એટલે અહીંયા 9 વધશે. ના 7 માંથી 4 બાદ કરશું તો અહીં કેટલા આવશે, 3, બરાબર. 396 આવ્યા. ચાલો હવે કઈ રીતના ભાગ ચલાવશું, તો 44 એકા 44, 9 396 થશે બાળકો. 44 નવા કરો, જુઓ 44 ગુણ્યા 9 કરીએ તો 4 નવા 36 નો છગડો વધી 3, 4 નવા 36, 38, 39, 39, બરાબર. જુઓ 44 નવા 396, તો 6 માંથી 6 બાદ કરીએ તો 0, 9 માંથી 9 બાદ કરીએ તો 0, 3 માંથી 3 બાદ કરીએ તો 0. તો 10 વત્તા 9 એટલે 19 થશે ને. ચાલો તો હવે આપણે આ રીત કરી લઈએ. ટૂંકી રીત છે તે 836 ભાગ્યા 4. તમે બે માંથી કોઈ પણ એક રીત કરી શકો છો. હું તમને વારંવાર કહું છું, તમને જે રીત ફાવે એ રીતે દાખલો કરી શકો છો, બરાબર. ચાલો 44 એકા 44, 44 દુ 88 થશે, બરાબર. તો 88 પણ અહીંયા તો 83 જ છે, તો વધી જશે ને.
એટલે 44 એકા 44 બરાબર। હવે 3 માંથી 4 બાદ તો નહીં થઈ તો શું કરવું પડશે આપણે 10 કો લેવો પડશે અને અહીંયા 7 મૂકશું બરાબર। ચાલો હવે 13 માંથી 4 બાદ કરવાના છે તો કેટલા આવશે અહીંયા 9। 7 માંથી 4 બાદ કરશું તો અહીંયા 3 ને અહીંયા આવ્યા 6। તો પાછા હવે 44 નો ઘડિયો આપણે બોલી લેવાનો બરાબર અથવા લાઈન 44 નો ઘડિયો સાઈડ માં લખી લેવાનો તો આપણે વધુ ખ્યાલ આવી જશે। તો હવે 44 નવા થશે 396 બરાબર। તો 6 માંથી 6 બાદ કરીએ તો 0, 9 માંથી 9 બાદ કરતું તો 0, 3 માંથી 3 બાદ કરતું તો 0। તો જુઓ શેષ પણ કઈ ન વધી તો શું જવાબ આવ્યો 19। બે માં જુઓ ભાગફળ આમાં 19 આવ્યો અને આમાં પણ 19। તો 1 કરોડ માં કેટલા લોકો બેસી શકશે તો કે 1 કરોડ માં 19 લોકો બેસી શકશે। તો આપણે લખવું પડશે ને 1 કરોડ માં 19 લોકો બેસી શકે। હવે તારો મેળવવા માટે શું કરવાનું તો તમે 19 ગુણ્યા 44 કરો ને જવાબ આ 836 આવવો જોઈએ। તો આપણો દાખલો સાચો તો આ તારો તમારે જાતે મેળવવાનો રહેશે બરાબર। ચાલો બાળકો હવે આપણે મહાવરામાં ત્રીજો દાખલો જોઈએ। તો જુઓ શું કીધું છે તમને, એક માળી સફરજનના 458 વૃક્ષ ખરીદે છે, તે 1 હરોળમાં 15 વૃક્ષ રોપવા ઈચ્છે છે, તો તેને કેટલી હરોળમાં વૃક્ષ રોપવા પડે ને કેટલા વૃક્ષ રોપાયા વગરના વધશે। તો ચાલો બાળકો આ કઈ રીતના દાખલો કરશું, પેલા તો એક માળી છે એ સફરજનના કેટલા 458 વૃક્ષ ખરીદે છે, તો વૃક્ષની સંખ્યા કેટલી છે, વૃક્ષની સંખ્યા છે 458। તે 1 કરોડમાં 15 વૃક્ષ રોપવા ઈચ્છે છે બરાબર। 1 કરોડમાં 15 વૃક્ષ રોપવા ઈચ્છે છે બરાબર। હવે વૃક્ષની સંખ્યા છે 458 ને 1 કરોડમાં 15 વૃક્ષ રોપવા ઈચ્છે છે બરાબર। તો હવે તેને કેટલી હરોળમાં વૃક્ષો રોપવા પડે તો શું કરશું આપણે, 458 ભાગ્યા 15 કરશું એટલે ખ્યાલ આવી જશે કે કેટલી હરોળમાં વૃક્ષ રોપવા પડે। તો ચાલો કરીએ આપણે 458 ભાગ્યા 15, તો 15 એકા 15, 15 દુ 30 ને 15 તેરી 45, 15 ચોક 60 થશે। તો જુઓ બાળકો 60 તો વધી જશે એટલે 15 તેરી 45, પણ 30 ગુણ્યા 15 કરીએ તો 450 થાય કે નહીં। તો ચાલો હવે 8 ના 8, 5 માંથી 5 બાદ કરશું તો 0, 4 માંથી 4 બાદ કરીએ તો 0। ચાલો તો શેષ શું આવી 8। હવે આપણે 15 થી અહીંયા ભાગ કઈ ચાલશે નહીં બરાબર, 8 આવી ગયા એટલે તો જુઓ એને કેટલા વૃક્ષ હરોળ જોશે બરાબર। આ આટલા 458 વૃક્ષ રોપવા માટે એને 30 હરોળ જોશે એટલે કે 30 હરોળમાં વૃક્ષ રોપવા પડશે, અને કેટલા વૃક્ષ રોપાયા વગરના વધશે તો કે જુઓ અહીં 8 શેષ વધી ને તો એ 8 વૃક્ષ છે એ રોપાયા વગરના વધશે। તો પહેલા આપણે લખી લઈએ ભાગફળ છે 30, શેષ છે 8 બરાબર। તો આપણે લખવાનું કે તેને 30 હરોળમાં વૃક્ષ રોપવા પડે, અને જો કેટલા વૃક્ષ રોપાયા વગરના વધશે તો કેટલા વધશે તો કે 8। તો અહીંયા લખશું આપણે 8 વૃક્ષ રોપાયા વગરના વધશે બરાબર। આગળ શું કીધું છે બાળકો, મગજ ચલાવો। તો શ્યામલીએ એક બેટરી ખરીદી, તેણે તેના પર વાંચ્યું આયુષ્ય 2000 કલાક, જો તે બેટરીનો રાત દિવસ ઉપયોગ કરે તો તે કેટલી તો તે બેટરી કેટલા દિવસ ચાલુ રહેશે। હવે શ્યામલી છે તેને એક બેટરી ખરીદેલી છે અને બેટરીનું આયુષ્ય કેટલું કીધું છે આપણે, બેટરીનું આયુષ્ય 2000 કલાક એમાં લખેલું છે બરાબર। હવે જે આ શ્યામલી છે તે બેટરીનો રાત દિવસ ઉપયોગ કરે છે તો આપણે પૂછ્યું કે કેટલા દિવસ ચાલુ રહેશે, તો બાળકો શું કરશું આપણે,
पहला तो आपणे ख्याल होवो जोईए कि एक दिवसमां केटला कलाक होय, 24 कलाक बराबर, तो शुं करशुं 2000 भाग्या 24 करीए बराबर, तो आपणे जवाब मळी जशे कि बेटरी छे ते केटला दिवस चालु रहेशे। तो चलो 2000 भाग्या 24 करीए आपणे, तो 24 एका 24, 24 दू 48, 24 तेरी 72, 24 चोकू 96, पछी 24 पंचा 120, 24 छ 144, 24 सत्ता थशे 168, ने 24 अठा थशे 192, 24 नवा थशे 216। तो अहीं तो 200 छे बराबर, तो 24 नवा थी तो भाग नहीं चाले, तो 24 अठा थशे आपणे 192 बराबर। जो बाळको 24 अठा करो छे तो 8 चोक 32 नो बगड़ो वधी 3, 8 दू 16 ने 3 19 बराबर, एटले 192 थया। तो 24 अठा 192, पण 80 गुणिया 24 करीए तो 1920। आपणे आ रीतना बधी रकम ने ध्यानमां लईने दाखलो करीए बराबर। चलो हवे बाद बाकी करशुं, तो 0 अहीं 0 माथी 2 तो બાદ નહીં થાય, તો અહીંયા 10 તો લખું, તો અહીં 9 અને અહીંયા 1, 10 માંથી 2 બાદ કરશું તો 8, 9 માંથી 9 જાય તો 0, ને અહીં 1 માંથી 1 બાદ થાય તો પણ 0। શું વધ્યું બાળકો? 80 વધ્યા। ચાલો તો હવે પાછો 24 નો ઘડીએ બોલવાનો, 24 એકા 24, 24 દુ 48, 24 તેરી 72, ને 24 ચોક કેટલા થશે 96, તો 24 તેરી 72 થી ચાલશે બરાબર, તો 80 માંથી 72 બાદ કરવાને તો કેટલા વધે 8 વધશે, નહીતર અહીંયા 10 કો અને અહીંયા 7, તમે આ રીતે પણ કરી શકો બરાબર। 10 માંથી 2 બાદ કરીએ તો 8, 7 માંથી 7 બાદ કરીએ તો 0। તો ચાલો બાળકો હવે શેષ 8 વધ્યું બરાબર, અને આ કેટલા એવા 80 ને 383 ભાગ પડાયું, તો આપણે પહેલા લખવાનું ભાગ પર છે 83 અને શેષ છે 8 બરાબર। તો હવે શું થયું જુઓ કે આ 83 આવ્યા તો એનો મતલબ ઈ કે કેટલા દિવસ છે એ ચાલુ રહેશે, તો 83 દિવસ ચાલુ રહેશે બરાબર, અને બીજા 3 કલાક 83 દિવસ અને બીજા 8 કલાક, કારણ કે શેષ 8 આવી ને આપણે, તો આપણે આ લખવાનું બેટરી 83 દિવસ અને 8 કલાક ચાલુ રહેશે બરાબર રહેશે। તો તમે પણ આ છે દાખલો એ વ્યવસ્થિત તમારી બુકમાં લખી લેજો। તો બાળકો આપણે આજના વિડીયોમાં અહીં સુધી રાખીએ છીએ, હવે આગળનું કેટલાક વધુ ગુણાકાર અને ભાગાકાર એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું।